આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ 2023 આગામી 8 થી 14 જાન્યુઆરી દરમિયાન અમદાવાદમાં સાબરમતી રિવરફ્રન્ટ વલ્લભ સદન ખાતે યોજાઈ રહ્યો છે. રાજ્ય સરકારના પ્રવાસન વિભાગ દ્વારા દર વર્ષે પતંગ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ 2023નું ઉદ્ઘાટન રાજ્યના માનનીય રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી અને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ હસ્તે 8 જાન્યુઆરીના રોજ સવારે 8 કલાકે કરવામાં આવ્યું હતું. G20ની થીમ પર આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ 2023નું આયોજન કરવામાં આવ્યું છે. આ વખતે G20 દેશોના પતંગબાજો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેવાના છે. વિવિધ દેશોના મહત્તમ પતંગબાજો દ્વારા એક સાથે પતંગ ઉડાવવાના ગિનીઝ વર્લ્ડ રેકોર્ડનો પ્રયાસ કરવામાં આવશે. પતંગ મહોત્સવમાં 53 દેશોના 126 પતંગબાજો, 14 રાજ્યોના 65 તેમજ રાજ્યના 22 શહેરોના 660 પતંગબાજો પતંગ સ્પર્ધામાં ભાગ લેશે. રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય પતંગબાજો વિવિધ આકારના પતંગો આકાશમાં ઉડાવશે. તારીખ 8 થી 14 જાન્યુઆરી દરમિયાન દરરોજ સવારે 10 થી સાંજે 5 કલાક સુધી રિવરફ્રન્ટ વલ્લભ સદન ખાતે પતંગોબાજો દ્વારા પતંગ ઉડાવવામાં આવશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પતંગબાજોનો ઉત્સાહ વધારવા માટે પતંગ ઉડાયનમાં ભાગ લેશે. પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ વિવિધ પ્રવાસન અને યાત્રાધામના સ્થળોએ પતંગ મહોત્સવનું આયોજન કરાયું છે. 9 જાન્યુઆરીએ વડોદરા અને વડનગર, 10 જાન્યુઆરીએ સ્ટેચ્યુ ઓફ યુનિટી અને દ્વારકા, 11 જાન્યુઆરીએ સુરત અને સોમનાથ, 12 જાન્યુઆરીએ રાજકોટ અને ધોલેરા તેમજ 13 જાન્યુઆરીએ સફેદ રણ ધોરડા કચ્છ ખાતે પતંગ સ્પર્ધાનું આયોજન રાખવામાં આવ્યું છે. આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવમાં તારીખ 8 થી 13 જાન્યુઆરી દરમિયાન દરરોજ સાંજે 7 થી 9 કલાક સુધી સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવે છે. આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવના આયોજન થકી રાજ્યમાં દેશ વિદેશના પ્રવાસીઓની સંખ્યામાં વધારો થાય છે. પ્રવાસન વિભાગના આ પ્રકારના આયોજનથી સ્થાનિક સ્તરે રોજગારીની તકોનું સર્જન થયું છે. પરિણામે અર્થતંત્ર પણ મજબૂત બન્યું છે.